हेलो दोस्तों, हमारी गुजराती कॉम्प्यूटर यूट्यूब चैनल में आपनु स्वागत है। आजना विडियोनी अंदर दोस्तों આપણે एक्सेल ट्रीक में આપણી પાસે ઘણા બધા ડેટા હોય, બરાબર। એ આપણે एक्सेल ની અંદર શું કરતા હોય, સ્ક્રોલિંગ કરતા હોય, બરાબર। ક્યાંથી આપણે સ્ક્રોલિંગ કરતા હોય? અહીંથી આ રીતના આપણે સ્ક્રોલિંગ કરતા હોય, બરાબર। તો એની જગ્યાએ આપણે एक्सेल शीट છે એની અંદર સ્ક્રોલ છે એ કઈ રીતના ઉમેરી શકાય। તો સૌપ્રથમ હું તમને પહેલા બતાવી દઉં કે આ રીતના મેં બનાવેલું છે। જો અહીં તમને ઘણા બધા ડેટા જોવા મળશે, બરાબર। આ રીતના હું સ્ક્રોલિંગ કરી એટલે ઘણા બધા ડેટા છે એ જોવા મળશે, બરાબર। આ રીતના અહીં તમને જોવા મળશે આ બોક્સની અંદર અત્યારે 0 બોક્સ છે, બરાબર। પછી 15, 16, 21 અહીં તમને બાજુમાં સ્ક્રોલિંગ પણ જોવા મળશે 27 બોક્સમાં જોવા, બરાબર। આ રીતના તો આ રીતના તમારે સ્ક્રોલિંગ બનાવવું હોય એક્સેલની અંદર તો તમારે કઈ રીતના બનાવી શકો। હવે જે આપણી ડેટા એન્ટ્રી કરેલી હોય બાજુનું પહેલા સૌપ્રથમ શું કરી લેવાનું, ટાઇટલ છે એને કોપી કરી લેવાનું, બરાબર। એ ટાઇટલ છે આપણે અહીંયા મૂકી દઈએ, ફોર્મેટિંગ વ્યવસ્થિત કરી લેવાનું અને અહીંયા આપણે જે કોલમમાં આપણ છે એ કોલમ પણ વ્યવસ્થિત આ રીતના બોક્સ કરી લેવાના। ફોન્ટ તમારે જે ચેન્જ કરવા એ પણ કરી શકો, બરાબર। આ રીતના કરી લેવાના। હવે આપણે સ્ક્રોલિંગ છે એ કઈ રીતના લાવી શકીએ? જો તમે MS ઓફિસ 2007 એક્સેલ યુઝ કરતા હશો તો તમારે ડેવલપર ઓપ્શન છે એ અહીં તમને જોવા મળશે નહીં। હવે ડેવલપર ઓપ્શન છે તમે એ ક્યાંથી લાવી શકો? તો અહીં તમને જોવા મળશે ઓફિસ બટન, અહીં લાસ્ટમાં તમને જોવા મળશે એક્સેલ ઓપ્શન, એની ઉપર ક્લિક કરવાનું અને અહીંયા કસ્ટમાઇઝ, બરાબર, એની ઉપર ક્લિક કરવાનું અને તમારે અહીંયા છે ને ડેવલપર ઓપ્શન છે એ તમારે ગોતવાનો, બરાબર। આપણે અહીંયા ડી ટાઈપ કરશું, ડી, બરાબર। અહીં તમને જોવા મળશે ડેવલપર ટેબ, એની ઉપર તમારે ક્લિક કરવાનું, બરાબર। હવે અહીંયા તમને જોવા મળશે ઇન્સર્ટ કંટ્રોલ, બરાબર, એ તમારે અહીંથી એડ કરી લેવાનો। મેં અત્યારે ક્વિક એક્સેસ ટૂલ બારની અંદર ઇન્સર્ટ કંટ્રોલ એ શું કરેલું છે, એડ કરેલો છે, બરાબર। એ તમારે અહીંયા ક્લિક કરી દેવાનું એડ ઉપર, પછી અહીંયા આવી જાય જોવા મળે, પછી તમારે ઓકે બટન છે એની ઉપર ક્લિક કરી દેવાનું। હવે આપણે સૌપ્રથમ અહીંયા તમને જોવા મળશે ઇન્સર્ટ કંટ્રોલ ક્વિક એક્સેસ ટૂલ બારમાં, બરાબર, ત્યાં આપણે લીધેલો છે ડેવલપર ઓપ્શનનો, બરાબર। હવે અહીંયા તમને જોવા મળશે દોસ્તો સ્ક્રોલ બાર ફોર્મ કંટ્રોલ, બરાબર, એની ઉપર ક્લિક કરવાનું અને અહીંયા આપણે આ રીતના ડ્રો કરી લેવાના, બરાબર। ડ્રો થઈ જાય પછી એની ઉપર તમારે શું કરવાનું છે, રાઈટ ક્લિક કરીને અહીંયા તમને જોવા મળશે ફોર્મેટ કંટ્રોલ, બરાબર। હવે અહીંયા કરંટ વેલ્યુ છે એ 0 રાખવાની છે, મેક્સિમમ વેલ્યુ છે એ 0, મિનિમમ વેલ્યુ 0, મેક્સિમમ વેલ્યુ તમારે જેટલી રાખવી એટલી રાખી શકો। ઇન્ક્રીમેન્ટ ચેન્જ 1 રાખવાનો છે, બરાબર। અહીંયા પેજ ચેન્જ 10 રાખી શકો। પછી અહીંયા તમારે છે સેલ લિંક, બરાબર, ત્યાંથી તમારે કોઈ પણ એક સેલ છે એ સિલેક્ટ કરી લેવાની, બરાબર। ત્યાં આપણે કેટલા પેજમાં અથવા કેટલા બોક્સમાં સો એ તમને જોવા મળશે। હવે તમારે અહીંથી શું કરી દેવાનું છે, ઓકે થઈ જાય પછી આપણે એક ફોર્મ્યુલા અહીંયા ટાઈપ કરવાની છે। જે અહીંયા ડેટા છે દોસ્તો એ બધે ઓટોમેટિક અહીંયા આવી જશે, તો એની માટે આપણે એક ફોર્મ્યુલા યુઝ કરવાની છે, ઇક્વલ ટુ ઓફ સેટ, બરાબર। પછી બ્રેકેટમાં ટાઈપ કરવાનું છે, અહીંયા જે પહેલી કોલમ છે સેલ છે શરૂઆત થતી હોય, બરાબર, તો અહીંથી શરૂઆત થાય છે B6 થી અને આપણે ક્લિક કરી લેવાનું, અલ્પ વિરામ આપશું, પછી અહીંથી આપણે એક સેલ સિલેક્ટ કરી લેવાનું કારણ કે અહીંયા સુધી જ આપણે વેલ્યુ છે લેવાની છે, બરાબર। પછી તમારે કીબોર્ડમાંથી ફંક્શન કી F4 છે એ તમારે પ્રેસ કરશો એટલે જે કોલમ છે એ શું થઈ જશે, લોક। પછી અલ્પ વિરામ 0 એક વખત, પછી 1 અલ્પ વિરામ 1 બે વખત 1 1 આવશે, બરાબર। પછી બ્રેકેટ છે એ ક્લોઝ કરી દેવાનો, પછી એન્ટર આપવાનું, એટલે જે અહીંયા આપણે એન્ટર કરેલી હતી ડેટા વેલ્યુ બધી જ અહીંયા જોવા મળશે, બરાબર। પછી તમારે એને સ્લાઇસ કરી દેવાના આ બાજુ, એટલે તમને આ બાજુ પણ જોવા મળશે,
આ રીતની વેલ્યુ કરી દેવાની, બરાબર. હવે અહીંયા પ્લસની સાઇન છે એ તમારે નીચે ડ્રેગ એન્ડ ડ્રોપ કરી દેવાની, એટલે ઓટોમેટિક છે એ બધી જ વેલ્યુ છે અહીંયા તમને આવી જશે, બરાબર. અહીંયા જેટલી વેલ્યુ છે એ બધી જ વેલ્યુ અહીંયા આવી જશે. હવે તમારે જોયું હોય તો કઈ રીતના જોઈ શકો, તો અહીંયા તમને સ્ક્રોલ બાર આપણે બાજુ મૂકેલું છે, બરાબર. ત્યાંથી તમારે માઉસથી આમ ક્લિક કરવાનું એટલે બધી જ વેલ્યુ છે અહીંયા તમે જોઈ શકો, બરાબર. આપણે મેક્સિમમ વેલ્યુ કેટલી રાખેલી હતી? 100 આપણે રાખેલી હતી, પણ અહીંયા તમને 0 જોવા મળશે, કારણ કે એ પછીની વેલ્યુ આપણે ટાઈપ કરેલી નથી. તો અહીં ઘણો બધો ડેટા હોય તો આ રીતના તમે સ્ક્રોલિંગ કરીને એક જ પેજની અંદર જોઈ શકો, બરાબર. આ રીતના. તો આ રીતના તમે છે એક્સેલ વર્ક છે, ડેટા એન્ટ્રીનું વર્ક હોય, તમે આ રીતના આકર્ષિત કરી શકો. અને સ્માર્ટ વર્ક છે એ પણ તમે ઘરે બેઠા છે અથવા તો ઓફિસમાં તમે આ રીતના સ્માર્ટ વર્ક કરી શકો. દોસ્તો, વિડીયો ગમે તો લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં આ વિડીયોને શેર કરજો, જેથી કરી એક્સ અને ટ્રીક છે એ પણ શીખી શકે. અને આ દોસ્તો, મારી યુટ્યુબ ચેનલમાં તમે નવા હોય તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, અને સાથે સાથે બાજુમાં રહેલું બેલ આઇકોન છે એને પણ પ્રેસ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી હું મારી ચેનલમાં વિડીયો અપલોડ કરું એટલે તમને તરત જ નોટિફિકેશન મળી રહે અને સૌથી પહેલાં તમે મારો વિડીયો જોઈ શકશો. થેન્ક યુ.